સાંકળીઓ વડે આપણે સમતલ અરીસાના પ્રકાશના પરાવર્તનનો પ્રયોગ અગાઉ શીખ્યા છીએ. હવે લેસર ટોર્ચ વડે પણ આ પ્રયોગ કેવી રીતે થાય એ આપણે શીખીએ. અહીં આપણી કીટમાં જુદા જુદા સાધનો આપ્યા છે. એ પૈકીનું આવું એક સમઘન પાત્ર તમારી કીટમાં આપેલું છે. એ અહીં ધૂમ્રપેટી તરીકે ઉપયોગ કરશે. સમતલ અરીસો જે છે એ આ અગાઉ આપણે સાધન તરીકે વાપર્યો છે. અને જે આપણે પ્રયોગ કર્યો હતો એ પ્રયોગનું અગાઉની જે તૈયાર આકૃતિ છે એ એનો અત્યારે ઉપયોગ કરીએ છીએ. એટલે એ તૈયાર સાધનનો ઉપયોગ કરીએ છીએ અને એક લેસર ટોર્ચની આ પ્રયોગ માટે જરૂર પડવાની છે. સૌથી પહેલાં અગરબત્તી સળગાવી અને અગરબત્તીને આ ધૂમ્રપેટીની અંદર મારે મૂકવાની છે, જેનાથી થોડી વારમાં આ ધૂમ્રપેટીની અંદર ધુમાડો ભરાઈ જશે. બરાબર આપણે જ્યાં M1 M2 રેખા તૈયાર કરી હતી ત્યાં આ જે સમઘન પાત્ર છે એ હું મૂકવા અત્યારે તમે જોઈ શકો છો કે એની પાછળની જે દાળ છે એ બરાબર ત્યાં ગોઠવાયેલી છે. હવે સમતલ અરીસો છે એ આ બોક્સની પાછળના ભાગે મેં મૂક્યો છે. થોડી વારમાં ધુમાડો ભરાય છે. હવે લેસર ટોર્ચ વડે જે જગ્યાએ આપણે આપાત કિરણ તૈયાર કર્યું હતું એ જ આપાત કિરણ ઉપર આપણે પ્રકાશનું એક કિરણ દાખલ કરીએ છીએ. તમે બરાબર જોશો તો આપાત કિરણ અને પરાવર્તિત કિરણ પાછળ પડતું આપણને જોઈ શકાય છે. એટલે ધૂમ્રપેટી વડે આપણે આપાત કિરણ અને પરાવર્તિત કિરણનો પ્રયોગ પણ આ બીજી રીતે પણ કરી શકીએ, જે આપણી કીટના કેટલાક સાધનોનો મદદ લઈને આપણને ઉપયોગી થશે અને સમજવામાં પણ ઉપયોગી થશે.